अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू। एजुकेशन जोन 2020 यूट्यूब चैनल में आपनु स्वागत छे। धोरण 11 मैथमेटिक्स ना विद्यार्थी मित्रों, आपणे स्वाध्याय 3.3 कम्प्लीट कर्युं चेप्टर नंबर 3 में। हवे स्वाध्याय 3.4 अने 3.5 ने हाल पूरतुं स्कीप करूँ छूं અને સીધા આપણે પ્રકિરણ સ્વાધ્યાય 3 પર આવીએ છીએ। એટલા માટે હું આ સ્વાધ્યાયને લઈ લઉં છું કે આના જે દાખલાઓ છે દરેક પ્રકિરણ સ્વાધ્યાયના, એ તમામ એક્ઝામ્પલ આપણા જે ટોપિક ચાલી ગયા છે એના રિલેટેડ જ છે। એટલે 3.4 અને 3.5 એ આપણે પછી જોઈશું। હાલમાં આના દાખલા પૂરા કરીએ। આમાંના એક બે દાખલા તમારા એકમ કસોટીના પેપરમાં છે તો એ પહેલાં પૂરા કરી લઈશ। ઓકે, તમારો પહેલો દાખલો છે સ્વાધ્યાય 3નો। 2 cos π/13 (cos 9π/13) (cos 3π/13) (cos 5π/13) આના બરાબર તમારે 0 સાબિત કરવાના। તો કઈ રીતે શરૂઆત કરશો? તો અહીંયા તમારું છે 2cc અને અહીંયા છે તમારું c+c। તો બે રીતે સાબિતી થાય। ગુણાકારને સરવાળામાં ફેરવી દો અથવા સરવાળામાંથી ગુણાકારમાં જતાડો, બે રીતે સાબિતી આવી શકે। તો હું આ ભાઈને આ જે છે એને એવું જ રહેવા દઉં, આ બેને આપણે c+c લગાવીએ, બરાબર છે? આ ગુણાકાર છે એને એવું જ રહેવા દે, અહીંયા આપણે c+c નો ઉપયોગ કરીએ। તો આ શું થઈ ગયું તમારું? 2 cos π/13 cos 9π/13 એવું આવશે। આ તો બેઠું જ આવશે। અહીંયા આપણે c+c લગાવીએ તો 2cc થાય। તો 2c 3π/13 (5π/13) / 2, આવું થાય ને? આલ્ફા / બીટા / 2 અથવા x / y / 2 એવું આવે। ઇન્ટુ c 3π/13 -5π/13 / 2 થઈ ગયું 2cc। ચાલો આ કેટલા થયા તમારા? 2 cos π/13 (cos 9π/13) (2 cos 5/3) 8, 8π/13 = 26 એવું થઈ ગયું। 8π/26 એવું આવી ગયું। આ સરવાળાનું સાદું રૂપ 13 × 13 = 7 તમારો, બરાબર છે? તો 13 × 26 નીચે આવી ગયા અને 8 × 5 = 13, સોરી 5 × 3 = 8π। અહીંયા ભાગ ચલાવવા હોય તો ચલાવાય, 4 × 2 = 8 અને 13 × 2 = 26, 2 કેન્સલ, તો 4π/13 આવી ગયા। કેટલા આવી ગયા? 4π/13। ઓકે, ચાલો અહીંયા 3 માંથી 5 જાય તો 2 આવે, 2π આવે અને 2π/26, 2π/26, 13 × 2 = 26, તો કેટલા બચ્યા તમારા? π/13 બચ્યા। તો આ કેટલા આવી ગયા તમારા? cos π/13। ઓકે, હવે જો પહેલું પદ અને બીજું પદ એ બંનેમાં તમારું cos π/13 છે અને 2 પણ છે, એટલું કોમન કાઢી લો। તો શું કોમન? 2 cos π/13 કોમન। અહીંયા શું બચ્યું? cos 9π/13 (cos 4π/13) આવું આવ્યું। પાછું c+c લગાવો, શું લગાવો? c+c, તો 2 cos π/13 c+c એટલે 2cc, તો 2 cos 9π/13 (4π/13) / 2 ઇન્ટુ cos 9π/13 (4π/13) / 2, 2cc લાગી ગયું। ચાલો 9 × 4 કેટલા? 13, 13π/13, 1, 13π/13, 13 કેન્સલ, ખાલી π બચ્યા। અહીંયા તમારું શું બચ્યું? 2 × 2 cos ના cos, π/2 ના π/2, અહીંયા પાય જોજો, 9 × 4 13, 13π/13, 13 કેન્સલ, એટલે ખાલી ઉપર બચ્યા પાય અને છેદમાં 2, તો π/2 બચ્યા। ઇન્ટુ cos, અહીંયા 9 − 4, 9 − 4 એટલે 5, તો 5π/26 આવું બચ્યું। 13 × 2 = 26 અને 9 − 4 એટલે 5π, બરાબર છે? આ તમારા cos π/13, બરાબર છે? હવે તમને cos π/2 ની વેલ્યુ ખબર કેટલી? cos 90, 0 0 × ગમે તે, જવાબ આવી ગયો તમારો 0,
जीरो गुणिया गमे दे करो जीरो। ओके चल आग चालिए नेक्स्ट एक्जाम्पल पर। तमारे जीरो साबित करवानो हतो तो आवी गयो। इजी एक्जाम्पल छे खाली तमने जोता आवडवू जोईए। साइन थ्री एक्स प्लस साइन एक्स, साइन थ्री एक्स प्लस साइन एक्स बीजा काउंस में इंटू साइन एक्स, इंटू साइन एक्स वत्ता कॉस थ्री एक्स माइनस कॉस एक्स, कॉस थ्री एक्स माइनस कॉस एक्स इंटू कॉस एक्स आना बराबर जीरो लावाना छे। तो आ बने वस्तु ने एवज रहेवा दो। अँ सी माइनस सी, अँ एस प्लस एस, एस प्लस एस एट टू एस सी, तो थ्री एक्स प्लस एक्स ना छेद में बे इंटू कॉस थ्री एक्स माइनस एक्स ना छेद में बे अने एनी साथे गुणाकार में छे साइन एक्स। समझ पड़ी शू करूँ? एस प्लस एस लगाव्यू टू एस सी एक्स वत्ता वाई भाग्या बे, एक्स वत्ता वाई भाग्या बे, एक्स ओछा वाई भाग्या बे, एक्स ओछा वाई भाग्या बे अने साइन एक्स ना साइन एक्स बराबर वत्ता ना वत्ता सी माइनस सी, सी माइनस सी एटले माइनस टू एस एस थाय। शू थाय? तो हूँ माइनस निशानी ने आग ले लो टू एस थ्री एक्स प्लस एक्स बाय टू इंटू एस थ्री एक्स माइनस एक्स बाय टू अने बाहर तमारा कॉस एक्स था ते कॉस एक्स। ओके माइनस निशानी ने बाहर ले लीजिए। सादरूप आपीए टू ना टू साइन ना साइन, तौन ने एक चार चार भाग्या बे एटले बे एक्स, कॉस ना कॉस तौन ओछा एक एटले बे, बे भाग्या बे एटले एक, एना साथे गुणाकार में तमारू छे साइन एक्स। ओके ख्याल आव्यो? आ तो अंदर नु सादरूप ज आपेलू छे, तौन ने एक चार चार भाग्या बे एटले बे एक्स, तौन ओछा एक बे, बे भाग्या बे एटले एक एक्स इंटू साइन एक्स माइनस टू साइन ना साइन आ केटला थया चार भाग्या बे एटले बे एक्स, આ થઈ ગયા તમારા સાઇન એક્સ, એને બહાર છે તમારા કોસ એક્સ. ઓકે ચાલો ગુણાકાર કરી દઉં તો શું થશે? ટુ સાઇન એક્સ કોસ એક્સ સાઇન ટુ એક્સ, આવું થઈ ગયું. આ ત્રણ ત્રણ નો ગુણાકાર આટલો આવ્યો, માઇનસ ટુ સાઇન એક્સ કોસ એક્સ સાઇન ટુ એક્સ. આ પણ એવું જ થઈ ગયું, તો બંને સમાન છે, એક ઓછા બે ઝીરો, આપણને આ પણ સરખું બાદ બાકી છે તો જીરો. આવી ગયો ત્રણ સ્ટેપમાં જવાબ? ચલો આગળ ચાલીએ નેક્સ્ટ એક્ઝામ્પલ પર. નેક્સ્ટ એક્ઝામ્પલ તમને કીધો છે કોસ એક્સ વત્તા કોસ વાય આખા નો વર્ગ, કોસ એક્સ વત્તા કોસ વાય આખા કાઉસ નો વર્ગ વત્તા સાઇન એક્સ માઇનસ સાઇન વાય આખા કાઉન્સ નો વર્ગ. વર્ગ ને હમણાં રહેવા દે, પહેલા અંદર સી પ્લસ સી લગાવું. શું કરું? સી પ્લસ સી, સી પ્લસ સી એટલે ટુ સી સી, તો ટુ સી એક્સ વત્તા વાય ભાગ્યા બે, એક્સ ઓછા વાય ભાગ્યા બે, ટુ સી સી લાગી ગયું અને એનો વર્ગ છે તો વર્ગ લખી દીધો. અહીંયા એસ માઇનસ એસ લગાવું, તો એસ માઇનસ એસ એટલે ટુ સી એસ, તો ટુ સી એક્સ વત્તા વાય ભાગ્યા બે ઇન્ટુ સાઇન એક્સ ઓછા વાય ભાગ્યા બે અને એનો પણ વર્ગ છે. બરાબર છે? ચાલો વર્ગ કરી દઉં. શું કરો? વર્ગ કરો. બે નો વર્ગ ચાર, આ થઈ ગયું તમારું કોસ સ્ક્વેર એક્સ પ્લસ વાય બાય ટુ ઇન્ટુ કોસ સ્ક્વેર એક્સ માઇનસ વાય બાય ટુ, આવું થઈ ગયું. આનો પણ વર્ગ, આનો પણ વર્ગ, આનો પણ વર્ગ, ત્રણે ત્રણનો વર્ગ થઈ ગયો. ચાલો અહીંયા પણ વર્ગ કરો, તો બે નો વર્ગ ચાર કોસ સ્ક્વેર એક્સ પ્લસ વાય બાય ટુ સાઇન સ્ક્વેર એક્સ માઇનસ વાય બાય ટુ. ઓકે હવે આટલું કોમન, ફોર ફોર આટલું કોમન નીકળશે, બટ એટલું કોમન કરી લે તો ફોર કોસ સ્ક્વેર એક્સ પ્લસ વાય બાય ટુ બંનેમાં છે, આ અને આ બંનેમાં છે, એટલું કોમન કરી લીધું. અહીંયા શું ભાઈશું? કોસ સ્ક્વેર એક્સ માઇનસ વાય બાય ટુ વત્તા સાઇન સ્ક્વેર એક્સ માઇનસ વાય બાય ટુ. સાઇન સ્ક્વેર પ્લસ કોસ સ્ક્વેર વન, નિત્યસમ બની ગયો. ખૂણો સમાન હોય સાઇન સ્ક્વેર પ્લસ કોસ સ્ક્વેર હોય તો નિત્ય સમ, આ વન થઈ ગયું. બરાબર છે? તો આ તમારો જવાબ ફોર કોસ સ્ક્વેર એક્સ પ્લસ વાય બાય ટુ જે તમારે લાવવાનો હતો. બરાબર છે?
જો તમને ત્રીજો આવડી ગયો, આ સમજ પડી ગયો, તો ચોથા આવડશે, ચોથો તમને હોમવર્કમાં. બરાબર સેમ છે, 4 sin² x - y/2 લાવવાનું છે, આવું જ કરવાનું. બરાબર આ જ મેથડ પ્રમાણે ચોથો ગણજો, ચોથો હું નથી ગણાવતો, ઓકે? એ હોમવર્કમાં ચોથા નંબરનો. પાંચમા નંબરના એક્ઝામ્પલ પર આવીએ. પાંચમો એક્ઝામ્પલ કહે છે sin x - sin 3x - sin 5x - sin 7x. sin x, sin 3x, sin 5x, sin 7x. બબેની જોડી બનાવી દો, આ બેની જોડી, આ બેની જોડી. બરાબર છે, બધા એક જ છે, કોઈ પણ બેની જોડી બનાવી શકો, ગમે તે બેની તમે જોડી બનાવી શકો. હું પહેલા બેની જોડી ના પછી ના બેની જોડી બનાવું. બરાબર છે, ચાલો s + s, s + s, s + s એટલે 2sc. તો x - 3x/2 cos x - 3x/2 2sc. બરાબર છે, આ લાગી ગયું, વત્તાના વત્તા, વચ્ચેનો વત્તા, અહીંયા પાછું s + s. તો 2sc 5x - 7x/2 cos 5x - 7x/2. ઓકે ચાલો, કેટલા થયા, 3 ને 1 4, 3x - 1 એટલે 4x, 4x/2 એટલે 2x. તો આ તમારા થઈ ગયા sin 2x - cos - x. એવું થશે ને, એક્સ માંથી 3x જાય તો -2x - 2x ના છેદમાં 2 2 2 કેન્સલ, લો -x બચ્યા. ચાલો વત્તા 2 sin 7 ને 5 12 12/2 એટલે 6x, અને cos 5 - 7 - 2 - 2/2 એટલે -x. ચાલો આ કોમન, આટલું કોમન નીકળી જાય. ચાલો કોમન કાઢ લો, તો 2 cos - x કોમન, શું બચ્યું, sin 2x - sin 6x. આટલું બચ્યું, અહીંયા તો માઇનસ નિશાની બહાર નીકળી જાય, કોસમાં -x = +cos x. આ તમારું 2 cos x થઈ ગયું. બરાબર છે, અહીંયા પાછું લગાવો s + s, s + s એટલે 2 sin 2x + 6x/2 cos 2x - 6x/2 2sc s + s. બરાબર છે, ચાલો 2 cos x કેટલા થયા, 2 sin 6 ને 2 8/2 એટલે 4x, cos 2 - 6 - 4/2 - 2x. બરાબર છે, માઇનસ નિશાનીનો કોઈ ફરક પડે, કોસ વિધેય છે, કઈ ફરક નહીં પડે, તો માઇનસ નિશાનીને કાઢી નાખો. બરાબર છે, એક સ્ટેપ વધારે લખી દે, તો 2 cos x, આ બેને આગળ લઈ લો, તો આગળ આવી ગયા sin 4x અને cos 2x. બરાબર છે, 2 2 4, તો 4 cos x sin 4x cos 2x. તો આ તમારો જવાબ જે લાવવાનો હતો આવી ગયો. ઓકે ચાલો આગળ ચાલીએ. શું કીધું છે, sin 7x - sin 5x. ઇઝી દાખલા છે, sin 7x - sin 5x ઉપર sin 9x - sin 3x. sin 9x - sin 3x આવું આપેલું છે, છેદમાં cos નું આપેલું છે, cos 7x - cos 5x - cos 9x - cos 3x. આવું છે, હા આવું છે. આવડશે, આવડશે કે નહીં આવડે, આવડી જશે. ઉપર અહીંયા s + s, અહીંયા પણ s + s, c + c, c + c. ફટાફટ કરી નાખું, તમે જોતા જજો. ઓકે હવે હું ફટાફટ કરીશ, તમારે ખાલી જોઈ લેવાનું. s + s 2sc, તો 2 sin 7 ને 5 12 12/2. હું ડાયરેક્ટ લખું, હવે તમને આવડી જશે. ઓકે 7 ને 5 12 12/2 એટલે 6, તો આ 6x, 7 - 5 2x - 2x/2 એટલે x. તો આ તમારો આવશે 2 sin 6x - cos x. અહીંયા આવશે 9 ને 3 12 12/2 એટલે 6. 9 - 3 - 6 - 6/2 - 3 cos 3x. ઉપર આવું આવશે. બરાબર છે, 2sc લગાવ્યું. બરાબર છે, બંનેનો સરવાળો ભાગ્યા 2, 7 ને 5 12 12/2 કરો તો 6, 7 - 5 2 2/2 કરો તો 1, 9 ને 3 12 12/2 કરો તો 6, 9 - 3 6 6/2 કરો તો 3. આવી ગયું. ચાલો નીચે c + c એટલે 2cc,
तो टू टाइम कॉस एवं आवशे सिक्स एक्स इंटू कॉस एक्स टू टाइम कॉस सिक्स एक्स इंटू कॉस थ्री एक्स एवं आवशे टू सी सी पूर्ण तो अवाज आवशे सेम केम के नौ ने तौर सात ने पांच एवं है नीचे में चलो ऊपर हूँ कॉमन साइन सिक्स एक्स ने टू कॉमन तो टू साइन सिक्स एक्स ऊपर थी कॉमन ऊपर हूँ भाई कॉस एक्स वत्ता कॉस थ्री एक्स एवं भाई नीचे टू कॉस सिक्स एक्स टू कॉस सिक्स एक्स कॉमन तो टू कॉस सिक्स एक्स कॉमन हूँ भाई कॉस एक्स वत्ता कॉस थ्री एक्स आटलू भाई कैंसल आउट टू टू कैंसल साइन अपॉन कॉस एट टेन सिक्स एक्स तमारो जवाब आ गया ओके सीम्पल आगर चालिए एना पछी नो एक्जाम्पल શું છે એના પછી સાઇન થ્રી એક્સ પ્લસ સાઇન ટુ એક્સ આ ગણાવવો પડશે સાઇન થ્રી એક્સ પ્લસ સાઇન ટુ એક્સ માઇનસ સાઇન એક્સ માઇનસ સાઇન એક્સ આના બરાબર કંઈક સાબિત કરવાનું છે તમારે બરાબર છે ચાલો પહેલા કોઈ પણ બેની જોડી બનાવી શકો અહીંયા તો તમારો એકી બેકી એકી એવું જ છે એકીની બનાવો તો બી વાંધો નહીં સાઇન થ્રી એક્સ અને સાઇન એક્સની જોડી બનાવી દેવું ચાલો કોની સાઇન થ્રી એક્સ માઇનસ સાઇન એક્સની જોડી વત્તા તમારા સાઇન ટુ એક્સ ઇઝી પડશે બરાબર છે તમને સમજાવું મેં તમને કીધેલું બે એકી પદોની બનાવી દેવાની આ ત્રણ અને આ એક તો ત્રણ અને એક એકી છે તો એકીની જોડી બનાવવાની અથવા બે બેકીની બનાવવાની અને ના બનતી હોય તો ગમે તે બનાવી શકો બરાબર તમારી મરજી ચાલો એસ માઇનસ એસ એટલે ટુ સી એસ તો ટુ કોસ થ્રી એક્સ પ્લસ એક્સ બાય ટુ ઇન્ટુ સાઇન 3x માઇનસ એક્સ બાય ટુ અને સાઇન ટુ એક્સ નું સૂત્ર ખબર છે કોનું સાઇન ટુ એક્સ નું શું છે ટુ ટાઈમ સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ આ સૂત્ર ખબર છે સાઇન ટુ એક્સ નું બેઠું સૂત્ર લગાવી દીધું ચાલો બે ના બે આ કેટલા થયા કોસ ત્રણ ને એક ચાર ચાર ભાગ્યા બે એટલે બે એક્સ સાઇન ત્રણ એક્સ ઓછા એક્સ એટલે બે એક્સ બે એક્સ ભાગ્યા બે એટલે એક એક્સ ટુ ટાઈમ સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ આવું થાય ટુ સાઇન એક્સ કોમન તો ટુ સાઇન એક્સ ને આપણે કોમન કાઢી લીધા હું ભાઈ છું કોસ ટુ એક્સ વત્તા કોસ એક્સ આવું ભાઈ છું ચાલો અહીંયા પાછું શું લગાવો સી પ્લસ સી સી પ્લસ સી એટલે ટુ સી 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 પ્લસ સી એટલે ટુ સી સી તો ટુ એક્સ વત્તા એક્સના છેદમાં બે કોસ ટુ એક્સ માઇનસ એક્સના છેદમાં બે આવું આવશે ચાલો ટુ સાઇન એક્સના સાઇન એક્સ ટુ કોસ બે ને એક ત્રણ તો ત્રણ એક્સના છેદમાં બે એવું આવ્યું અને કોસ બેમાંથી એક જાય તો એક તો એક એક્સના છેદમાં બે બસ આ સાબિત કરવાનું હતું બે દૂના ચાર તો ફોર સાઇન એક્સ ઇન્ટુ કોસ થ્રી એક્સ બાય ટુ ઇન્ટુ કોસ એક્સ બાય ટુ આ તમારે સાબિત કરવાનું આવી ગયું ક્લિયર ચલો છેલ્લા પ્રશ્નમાં આવીએ છેલ્લા પ્રશ્નમાં ત્રણ દાખલા છે બરાબર છે આઠ નવ અને દસ એમાંથી હું બે ગણાવીશ એક તમારો હોમવર્કમાં ગણવાનો ઓકે તમને એક વેલ્યુ આપેલી હશે પહેલો પ્રશ્ન તમને આપેલો છે આવા દાખલા ગણાવેલા ટેન એક્સ બરાબર માઇનસ ચારના છેદમાં ત્રણ અને એક્સ તમારું બીજા ચરણમાં આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ વસ્તુ શું છે ઇમ્પોર્ટન્ટ ચરણ તમારે ખાસ જોવાનું ચાલો ટેન આપેલું છે અને તમને ત્રણ વેલ્યુ શોધવાની છે કેટલી ત્રણ એક તો તમારે સાઇન એક્સ બાય ટુ કોસ એક્સ બાય ટુ ને ટેન એક્સ બાય ટુ તમારે સાઇન એક્સ બાય ટુ શોધવાના છે કોસ એક્સ બાય ટુ શોધવાના છે અને ટેન એક્સ બાય ટુ શોધવાના છે અને તો બહુ વાંધો નથી આ બે મળી જાય તો આ મળી જાય સાઇન અપોન કોસ કરો એટલે ટેન મળી જાય ઓકે એટલે મેન તમારે સાઇન એક્સ બાય ટુ ને કોસ એક્સ બાય ટુ જોઈએ અમે તમને અડધાના સૂત્રો લખાવેલા કોના અડધાના એક્સ બાય ટુના સૂત્રો એક્સ બાય ટુના સૂત્રમાં મેં તમને સાઇટ પર નોટ લખાવેલી ત્યારે મેં લખાવેલું કે આવું એક સૂત્ર છે કોસ સ્ક્વેર એક્સ બાય ટુ બરાબર વન પ્લસ કોસ એક્સના છેદમાં બે એક સૂત્ર આ રીતે બોક્સમાં લખાવેલું અડધાના સૂત્રમાં પણ બોક્સમાં આવી રીતે કરાવેલું અને બીજું આવું કરાવેલું સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ ઇઝ ઇક્વલ ટુ વન માઇનસ કોસ એક્સના છેદમાં બે બરાબર છે તો મારે આ જ શોધવાનું છે કોસ એક્સ બાય ટુ ને સાઇન એક્સ બાય ટુ જોઈએ આનો જે જવાબ આવે એનું વર્ગમૂળ કાઢ લો તો કોસ એક્સ બાય ટુ મળી જાય આનો જે જવાબ આવે એનું વર્ગમૂળ કાઢ લો તો સાઇન એક્સ બાય ટુ મળી જાય એટલે મારે શું કરવું પડે કોસ એક્સ શોધવો પડે હવે મને ટેન એક્સ છે આપેલો શું આપેલો છે ટેન એક્સ આપેલો છે એના પરથી મારે કોસ એક્સ શોધવાનો તો શું કરવાનું એકદમ મગજ દિમાગથી કામ કરવાનું
एक काटकोण त्रिकोण बनाई देवानो, शू बनाई देवानो, काटकोण त्रिकोण, बराबर छे। टेन थीटा, टेन थीटा एटले सामेनी, अने मानी लो के आपणे एक्स खूणो मानी लईए, आ तमारो खूणो एक्स छे, बराबर छे, तो सामेनी बाजू छेदमां पासेनी बाजू, एवुं थाय तो सामेनी बाजू चार, पासेनी बाजू त्रण, तो आ केटलो थाय, कर्ण पांच थाय, कर्ण केटलो थाय, पांच थाय। હવે ટેન એક્સ પરથી તમને કર્ણ મળી ગયો, બરાબર છે, ત્રિકોણ બનાવ્યો હતો। હવે તમારે શું જોઈએ, કોસ જોઈએ, તો કોસ એક્સ બરાબર શું થાય, પાસેની બાજુ છેદમાં કર્ણ, ચાલો પાસેની બાજુ, ખૂણાની પાસેની બાજુ કેટલી, ત્રણ, કર્ણ કેટલો, પાંચ, તો કોસ એક્સ નું મૂલ્ય મળી ગયું કેટલું, ત્રણ ના છેદમાં પાંચ। ચરણ કયું છે, બીજું ચરણ, બીજા ચરણમાં કોસ કેવો, ઋણ, તો આ જવાબને ઋણ કરી દેવાનો, કોસ મળી ગયો। ચાલો બસ આ કોસની કિંમત અહીંયા મૂકો ને અહીંયા મૂકો, કોસ સ્ક્વેર એક્સ બાય ટુ સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ મળી જાય। આ કોસની કિંમત અહીંયા મૂકીએ પહેલા, તો કોસ સ્ક્વેર એક્સ બાય ટુ બરાબર વન પ્લસ કોસ એક્સ ની કિંમત કેટલી આવી, માઇનસ ત્રણ ના છેદમાં પાંચ ભાગ્યા બે, લસા લે તો પાંચ એકા પાંચ, ઓછા ત્રણ છેદમાં દસ, પાંચ ઓછા ત્રણ તો બે ના છેદમાં દસ આવી, કેટલી આવી, બે ના છેદ, પણ વર્ગ છે તો એનું વર્ગમૂળ કાઢી લે તો તમને કોસ એક્સ બાય ટુ મળે, અનુ વર્ગમૂળ એટલે કોસ એક્સ બાય ટુ, અનુ વર્ગમૂળ તો રૂટ ટુ ના છેદમાં રૂટ ટેન, એવું થાય, અને એવું લખવું હોય તો રૂટ ટુ ના છેદમાં રૂટ ટુ ઇન્ટુ રૂટ ફાઈવ, એવું લખાય, લખાય રૂટ ટુ કેન્સલ, તો તમારો જવાબ કેટલો આવ્યો, એક ના છેદમાં વર્ગમૂળમાં પાંચ, અને જવાબ કેવો આવ્યો તમારો, કોસ એક્સ બાય ટુ નો ધન આવ્યો, કેમ ધન આવ્યો, બરાબર છે, ધન જવાબ છે કોસ એક્સ બાય ટુ તમારો ધન। ચાલો સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ લઈ લે, સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ વન માઇનસ ઓફ માઇનસ ત્રણ ના છેદમાં પાંચ ભાગ્યા બે, કોસ એક્સ ની કિંમત મૂકી માઇનસ ત્રણ ના છેદમાં પાંચ આવી હતી, તો શું થઈ જશે, આ તમારું પાંચ વત્તા આઠ ભાગ્યા બે, પાંચ લસા લેશો તો પાંચ ને ત્રણ આઠ, તો આઠ ભાગ્યા દસ થશે ને, પાંચ વત્તા ત્રણ ભાગ્યા દસ, પાંચ એકા પાંચ વત્તા ત્રણ, નીચે લસામાં પાંચ આવે, પાંચ ને ત્રણ આઠ, તો આઠ ના છેદમાં દસ, આઠ ના છેદમાં દસ એટલે ચાર ના છેદમાં પાંચ, ચાર દુ આઠ, પાંચ દુ દસ, તો ફોર બાય ફાઈવ આવ્યા, તો સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ ની કિંમત કેટલી આવી, ફોર બાય ફાઈવ, વર્ગમૂળ કાઢીએ તો સાઇન એક્સ બાય ટુ ની કિંમત કેટલી આવશે, ચાર નું વર્ગમૂળ બે અને વર્ગમૂળમાં પાંચ, તો સાઇન એક્સ બાય ટુ ની વેલ્યુ કેટલી આવી, બે ના છેદમાં વર્ગમૂળમાં પાંચ। ચાલો સાઇન એક્સ બાય ટુ ના છેદમાં કોસ એક્સ બાય ટુ લેવાના, એક વસ્તુ યાદ રાખજો, અહીંયા તમારું વન અપોન રૂટ ફાઈવ આવી, કોસ એક્સ બાય ટુ, હવે ચરણ કયું છે, એક્સ તમારો બીજા ચરણમાં, એક્સ બાય ટુ કયા ચરણમાં છે એ તમને ખબર નથી, એટલે આ તમારી જે આવી છે સાચી જ જવાબ છે, સાઇન એક્સ બાય ટુ અને કોસ એક્સ। હવે ટેન એક્સ બાય ટુ શોધીએ, તો ટેન એક્સ બાય ટુ ને શોધવી એટલે કેવી રીતે કરવી પડે, સાઇન એક્સ બાય ટુ છેદમાં કોસ એક્સ બાય ટુ, તો તમને ટેન એક્સ બાય ટુ મળે, સાઇન એક્સ બાય ટુ ની વેલ્યુ કેટલી આવેલી, બે ના છેદમાં વર્ગમૂળમાં પાંચ, અને કોસ એક્સ બાય ટુ ની વેલ્યુ કેટલી આવી, એક ના છેદમાં વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળ વર્ગમૂળ કેન્સલ, તમારો જવાબ આવ્યો બે, તો ટેન એક્સ બાય ટુ નો જવાબ કેટલો આવ્યો, બે। ઓકે, આપણે જવાબ ચેક કરી લઈએ, તમારો બુકમાં પાછળ જવાબ આપેલો છે ટુ રૂટ ફાઈવ અપોન ફાઈવ, રૂટ ફાઈવ અપોન ફાઈવ અને ટુ, તો આ જવાબ ના જવાબ સમાન જ છે, જો તમે ટુ ના ટુ, રૂટ ફાઈવ ના રૂટ ફાઈવ, આ પાંચ ના બે ભાગ પડો, રૂટ ફાઈવ અને રૂટ ફાઈવ, તો રૂટ ફાઈવ કેન્સલ, ટુ અપોન રૂટ ફાઈવ આવી ગઈ કિંમત, ટુ અપોન રૂટ ફાઈવ, અહીંયા પણ એવું જ થાય, તો વન અપોન રૂટ ફાઈવ થઈ જશે, આ વર્ગમૂળમાં પાંચ અને વર્ગમૂળમાં પાંચ લખી શકો પાંચ ને, એક રૂટ ફાઈવ કેન્સલ, વન અપોન રૂટ ફાઈવ આવી ગઈ એક, અને તમારી ત્રીજી કિંમત બે, ત્રણે ત્રણ કિંમત આવી ગઈ સાચી। ચાલો આગળ બીજા એક્ઝામ્પલ પર જઈએ, હવે તમે કોસ એક્સ આપેલો છે તે ગણી નાખજો, એના પછીના એક્ઝામ્પલ જે છે એમાં તમને કોસ એક્સ આપેલો છે તો બેઠી તમારે કિંમત જ મૂકવાની, હું તમને સમજાવી દઉં શું કરવાનું છે, એકવાર ફરીથી કહી દઉં, સેકન્ડ એક્ઝામ્પલમાં તમને કોસ એક્સ આપેલો છે, શું આપેલો છે, કોસ એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એક ના છેદમાં ત્રણ, અને ત્રીજા ચરણમાં થર્ડ ક્વોડ્રન્ટ, બરાબર છે, ત્રીજા ચરણમાં આપેલું, હવે કોસ એક્સ આપેલું છે તો બેઠું જ તમારે કિંમત મૂકવાની આ સૂત્રમાં, કોસ સ્ક્વેર એક્સ બાય ટુ બરાબર વન પ્લસ કોસ એક્સ ના છેદમાં બે, વન પ્લસ માઇનસ એક ના છેદમાં ત્રણ ના છેદમાં બે, ત્રણ ઓછા એક ના છેદમાં છ, લસા લેશું તો આ કેટલા થઈ ગયા, બે ના છેદમાં છ થઈ ગયા, બે ના છેદમાં છ બરાબર એક ના છેદમાં ત્રણ, તો કોસ સ્ક્વેર એક્સ બાય ટુ ની વેલ્યુ કેટલી આવી, એક ના છેદમાં ત્રણ, વર્ગમૂળ કાઢું તો કોસ એક્સ બાય ટુ કેટલી થઈ ગઈ, વન અપોન રૂટ થ્રી। ઓકે, બેઠી આ કિંમત આ સૂત્રમાં જ મૂકવાની હતી, આ સૂત્ર એટલે જ મેં તમને પહેલા રિમાઇન્ડ કરાવી દીધું, એ જ રીતે સાઇન સ્ક્વેર નું શોધી કાઢો, સાઇન સ્ક્વેર બરાબર શું થાય, વન માઇનસ કોસ એક્સ ના છેદમાં બે, વન માઇનસ
माइनस एक ना छेद में तीन भाग्या बे तो शूँ थे तीन वत्ता एक छेद में छ चार ना छेद में छ बे ना छेद में तीन आपने आयु साइन स्क्वेर एक्स बाय टू तो साइन एक्स बाय टू शूँ थे तमरु रूट टू ना छेद में रूट थ्री आवा जवाब आशे भाई वर्गमूल करो तो रूट टू ना छेद में रूट थ्री हम आना भाग्या करो तो टेन मे साइन अपॉन कॉस करो साइन एक्स बाय टू छेद में कॉस एक्स बाय टू करिए तो तमने शू मे टेन एक्स बाय टू मे चलो आना भाग्या रूट टू ना छेद में रूट थ्री एना भाग्या वन अपॉन रूट थ्री रूट थ्री रूट थ्री कैंसल जवाब आयो तमो रूट टू टेन एक्स बाय टू की किंमत के आए रूट टू बराबर है चलो एज रीते तीजो आवड़े तीजो हूँ नहीं गणव बराबर है अर्धो गणाई दें अर्धो तमारे गणवानो तीजो तीजा में शू आपेलू है साइन की किंमत आपेली है शानी आपेली है साइन की आवड़े साइन एक्स इज इक्वल टू वन बाय फोर आपेलू है साइन एक्स इज इक्वल टू वन बाय फोर चरण क्यों आपेलू है बीजू बराबर है बीजू चरण तो त्रिकोण बनाई देवानो क्यों बनाई देवानो त्रिकोण आ मानी लो कि तमारो एक्स जेटलो खूणो है साइन एटले सामेनी बाजू सामेनी बाजू एक कर्णो तमारो चार बराबर है तो आ बाजू माप आवड़ी जाए काटकोण त्रिकोण चार ने वर्ग सोल सोल माथी एक जाए तो सोल माथी एक जाए तो पंदर तो वर्गमूल में पंदर आवशे तमारो आ बाजू माप पायथागोरस प्रमाण तमारे शोधी काढवानी आ बाजू माप आ वर्गमूल में पंदर आई गई साइन एक्स हतुं कॉस एक्स मिली जाए कॉस एक्स कई रीते मळे पासेनी बाजू छेद में कर्ण पासेनी बाजू केटली वर्गमूल में पंदर कर्ण केटलो आव्यो चार तो कॉस एक्स नुं माप मळी गयुं चरण क्यूँ छे बीजू तो बीजा चरण प्रमाण निशानी केवी ऋण कॉस ऋण तो जवाब तमारो ऋण कॉस एक्स मिली गयु हवे पेला में मूको गणाई देव चलो कॉस स्क्वेर एक्स बाय टू बराबर वन प्लस कॉस एक्स ना छेद में बे वन प्लस आ किंमत मूको माइनस प्लस माइनस माइनस वर्गमूल में पंदर ना छेद में चार भाग्या बे माटे चार ओछा वर्गमूल में पंदर ना छेद में आठ आवुं आव्युं ओ बाप रे मळी गया आनुं पाछुं वर्गमूल काढवानुं शुं काढवानुं वर्गमूल मठावशे तमने एम ने फरीथी चेक करिए चार नो वर्ग सोल सोल माथी एक जाए पंदर पंदर नो वर्गमूल बराबर है ओके से ऑल इज वेल चलो कहीं नहीं अवड़े वाड़ो कॉस स्क्वेर एक्स बाय टू अवज रहो साइन स्क्वेर एक्स बाय टू शोधी काढ़ी साइन स्क्वेर नु शू आवे छे साइन स्क्वेर एक्स बाय टू साड़ू थी गणाई लीधो वन माइनस कॉस एक्स ना छेद में बे वन माइनस तमारा थी जैसे वर्गमूल में पंदर ना छेद में चार माइनस माइनस प्लस थी जैसे भाग्या बे बराबर है आ माइनस किंमत थी माइनस माइनस प्लस थी जैसे चार एका चार वत्ता वर्गमूल में पंदर भाग्या चार दूना आठ लसा आठ थी जैसे आ तमारो आव्यु साइन स्क्वेर एक्स बाय टू हवे आ बने वर्गमूल काढ़वानुं छे तो तमे दसमा धोरण में कर्णीनु वर्गमूल शीखीने आव्या कदाच तमारा सिलेबस में दसमा में नहीं हतुं आगली बेच तमारी भणी नहीं गई ते लोकोने जूनी जो चोपड़ी थी एनसीआरटी सीवायनी तेमां कर्णीनु वर्गमूल आवतुं हतुं चलो कहीं नहीं कर्णीनु वर्गमूल केवी रीते शोधाय एनी वात करीए दाखलो भले लांबो थाय पण पतावी दईए एने तमारी जवाब आव्यो कॉस स्क्वेर एक्स बाय टू बराबर चार ओछा वर्गमूल में पंदर ना छेद में आठ अने साइन स्क्वेर एक्स बाय टू नो जवाब आव्यो चार वत्ता वर्गमूल में पंदर ना छेद में आठ हूँ अनु समझाई दू अनु तमे करजो ओके चलो अनु केवी रीते करीए तो आ तमारी एक कर्णी है शू है कर्णी चार ओछा वर्गमूल में पंदर छेद में आठ आवुं छे आ मानी लो कि तमारी कोई रकम है हवे रकम ने हूँ बे वडे गुणी देव के वडे बे वडे ऊपर तो बे वडे गुणीश तो चार ओछा वर्गमूल में पंदर छेद में आठ बे वडे गुणी ना तो बे वडे भागवा पण पड़े के थी गया आठ दूना सोल ए एकना छेद में सोल ने अपने बहार लई ले एकना छेद में सोल बहार लई लीधा अने आ बे ने अंदर गुणी दे तो चार दू आठ ओछा बे वर्गमूल में पंदर आ तमारी ओरिजिनल दाखलो आवी गयो હવે આ દાખલાને કેવી રીતે ગણો તો દસમા ધોરણમાં એવું આવતું હતું કે એ વત્તા બે વર્ગમૂળમાં બી હોય અને એનું તમારે વર્ગમૂળ શોધવાનું હોય આપણે આનું વર્ગમૂળ શોધવાનું છે ને વર્ગ છે એટલે આનું અને વર્ગને કરવો હોય તો આનું વર્ગમૂળ લેવું પડે એકના છેદમાં સોલનું વર્ગમૂળ આવડે સોલનું વર્ગમૂળ કેટલું ચાર એટલે તો નીકળી જશે સોલનું વર્ગમૂળ નહીં આનું વર્ગમૂળ કાઢવાનું આના વર્ગમૂળ કાઢવાનો નિયમ છે આનું વર્ગમૂળ આવે રૂટ એક્સ વત્તા રૂટ વાય આ એક્સ ને વાય કેવી રીતે શોધવાના તો એક નિયમ છે એક્સ વત્તા વાય બરાબર એ થાય અને એક્સ ગુણ્યા વાય બરાબર બી થાય
हाँ बेन, इक्वेशन ने सोल्व करो तो तमने एक्स ने वाई मिली जाए, ए एटले आ, बी एटले आ। चलो आज रीते अहीं सरखाओ तो ए बराबर केटला थशे तमारा 8 थशे, बी बराबर केटला थशे तमारा 15 थशे, बी बराबर केटला थशे तमारा ए बराबर 8 थशे, बी बराबर 15 थशे, बराबर छे। तो ए किंमत अहीं मूक्या तो शुं थशे, एक्स वत्ता वाई बराबर 8, एक्स गुणिया वाई बराबर 15। ओके चलो एवी बे संख्या जणावो કે જેનો સરવાળો 8 થાય ને ગુણાકાર 15 થાય, 5 4 15, 5 ને 3 8 આવી ગયું। તો એક માંથી એક એક્સ ની કિંમત મળી ગઈ 5, વાય ની કિંમત મળી ગઈ 3, બરાબર છે। સિમ્પલ વસ્તુ છે, એવી સંખ્યા જણાવો બે કે જેનો સરવાળો 8 અને ગુણાકાર 15, તો 5 4 15, 5 ને 3 8 અને 5 4 15, તો 5 ને 3, તમારો ઉકેલ આવી ગયો। તમે આને દ્વિઘાતની રીતે ઉકેલો, એકની કિંમત બીજામાં મૂકીને ઉકેલો તો બી આવી જાય, પણ સિમ્પલ આવશે, આવડી જશે। 5 ને 3 8, એક્સ ની કિંમત 5 આવી, વાય ની કિંમત 3 આવી। આનું વર્ગમૂળ કેટલું આવશે તમારે? એ પ્લસ બી નું વર્ગમૂળ રૂટ એક્સ વત્તા રૂટ વાય, તો આનું વર્ગમૂળ કેટલું આવશે? 1 ના છેદમાં 4, 16 નું વર્ગમૂળ તમારું 4। આપણે જવાબ લખીએ છીએ, શું લખીએ? જવાબ જવાબ કોનો આવશે? કોસ એક્સ બાય 2 નો। કોનો? કોસ એક્સ બાય 2 નો। આનો આપણે જવાબ લખીએ છીએ, વર્ગ કાઢી નાખ્યો એટલે આનું વર્ગમૂળ આવશે, તો 1 ના છેદમાં 4, 16 નું વર્ગમૂળ 4। અને આનું વર્ગમૂળ કેટલું આવ્યું? આનું વર્ગમૂળ કરવાનું ને આપણે આ મેથડ પ્રમાણે કર્યું, તો કેટલું આવ્યું? રૂટ 5 વત્તા √3, કેટલું આવ્યું? √5 વત્તા √3, રૂટ એક્સ પ્લસ રૂટ વાય, તો √5 વત્તા √3/4, તો કોસ એક્સ બાય 2 ની કિંમત આટલી આવી। ચાલો એ જ રીતે સાઈન એક્સ બાય 2 ની શોધવાની, તો સાઈન એક્સ બાય 2 માં જોજો 4 ઓછા હતું, બરાબર છે, તો રૂટ એક્સ √5 - √3 આવશે। અહીંયા એ -2√b વાળો નિયમ લગાવ્યો, બરાબર છે, અહીંયા માઇનસ હતા, ઓકે માઇનસ માઇનસ માઇનસ, અહીંયા માઇનસ રહેશે, બરાબર છે, બાકી બધું તો સેમ જ રહેશે, તો માઇનસ છે તો આ જવાબ માઇનસ આવે। પ્લસમાં સેમ રૂલ, આ જ રૂલ લાગશે, અહીંયા પ્લસ છે, અહીંયા પ્લસ છે, આ પ્લસ છે, હવે આ જ સેમ છે, 4 વત્તા √15 નથી, ખાલી પ્લસનો ડિફરન્સ છે, આવું જ આવશે, અહીંયા ખાલી પ્લસ આવી જશે, જવાબ પણ આ જ આવશે, એટલે સાઈન એક્સ બાય 2 નો જવાબ શું આવશે? એક્સ 1 ના છેદમાં 4 √5 + √3 આવા આવશે। ઓકે સમજ પડી? આ બંને જવાબ આવા આવશે। આના પરથી તમારે ટેન શોધવાનું છે, શું શોધવાનું છે? ટેન નું મૂલ્ય, તો સાઈન અપોન કોસ કરો, આના ભાગ્યા કરીએ તો 4 4 તો ઉડી જશે, આવ્યા તો ઉડી જશે, આના ભાગ્યા તો √5 + √3 ના છેદમાં √5 - √3, એ તમને શું આવશે? 10x/2, અને કર્ણી લઈ લો, શું લઈ લો? કર્ણી, તો √5 + √3 √5 + √3, સમયીકરણ કર્યું, અહીંયા વર્ગ થઈ ગયો, આ બંને સમાન વસ્તુ છે, તો √5 + √3 નો વર્ગ નીચે આવી ગયા 5 - 3, a² - b², બરાબર છે, √5 નો વર્ગ 5, 2 વર્ગમૂળમાં 15, √3 નો વર્ગ 3, 5 - 3 2, 5 ને 3 8, વત્તા 2 વર્ગમૂળમાં 15 ભાગ્યા 2, 8 ભાગ્યા 2 4, 2 ભાગ્યા 2 4 + √15, ચેક કરી લઈએ આપણે જવાબ શું આવે છે। સાઈન એક્સ બાય 2, કોસ એક્સ બાય 2 અને ટેન એક્સ બાય 2 ના જવાબો ચેક કરી લઈએ। હા લે, વેરી ગુડ, આ તો આવી ગયો, અને પહેલો જવાબ કર્ણી લીધા વગર ડાયરેક્ટ જવાબ આપી દીધો છે, અને વર્ગમૂળ આપી દીધું ને આનું વર્ગમૂળ કાઢી નાખ્યું 4, એટલે આવો જ જવાબ આપેલો છે, આવું કર્યું બી નથી, કર્ણીનું વર્ગમૂળ પણ, અને ખાલી વર્ગમૂળ આપી દીધું છે, આવું રહેવા દો તો પણ ચાલશે, કર્ણીનું વર્ગમૂળ શોધો તો પણ ચાલશે 10મા ધોરણની મેથડ પ્રમાણે। ઓકે થેન્ક યુ।